जय सच्चिदानंद भगवान की जय। આજે શિબિરનો છેલ્લો દિવસ અને સમય પણ હવે નજીક છે કલાક દિવસ. તો આપણો વિષય આપણે વિવેક સુધામણી ઉપર ચર્ચા કરીએ, થોડી ચર્ચા આગળ વધારીએ. આમાં ગુરુ શિષ્ય સંવાદ છે. ગુરુ શિષ્યના પ્રશ્નને આધારે ગુરુ જે અને જવાબ આપે છે. આ ચર્ચા આ છે. જેને બંધન આ સંસાર લાગ્યો તો એવો જીવ ગુરુ પાસે જઈને શરણે જઈને કહે કે ગુરુજી, આ સંસાર મને બંધન લાગે છે. બંધન શું છે એ સમજાતું નથી અને બંધનમાંથી છૂટવું કે એ પણ ખબર નથી. એટલે તમારી પાસે તો આ પ્રશ્નથી આરંભ થયો આ ચર્ચા. જેને સમજાણું બંધન એને જ છૂટવાની વાત આવે ને, હજી તો આ બંધન છે એ નથી ખબર. આ સંસારને જ આપણે તો માની લીધું કે આ બધું બરાબર છે, ખાધો પીધો રાજકીય રહેલા છે. બંધનના જ ખબર નથી. બંધનના ખબર પડે તો છોકરાનો વિચાર આવે ને, વિચાર આવે તો કંઈક ઉપાય હોય છે. તો એટલે એના ગુરુ કહે કે તું ભાગશાળી, તારું કુળ ભાગશાળી, કે તને આવો વિચાર તો આવ્યો કે હવે અહીં રે, હું તને રસ્તો બતાવે, બંધન શું છે, કેમ છૂટવું. તો આ બધી ચર્ચા એની છે. એટલે દેહ ને દેહી, આ શરીર આ બધું અલગ છે. આપણે એમને આપાપણાની વાત કરી તો વાત એ છે. તો ફરી એ જ સમજાવે. એમાં એ જ વાત આવી હતી કે આ રસ્તે જવાનું એમાંથી છૂટવું હોય તો 4 વસ્તુ ખાસ જરૂરી છે: વિવેક, વૈરાગ્ય, સત્સંપત્તિ, મુમુક્ષુત્વ. આ 4 વસ્તુ હોય તો પછી આમાં તો ડગલા આગળ માંડવાની વાત આવે. આવ છબછબિયા કરે નહીં આવે. બરાબર. મુક્તિની ઈચ્છા, મુમુક્ષુ એટલે મુક્તિની ઈચ્છા તો પ્રાથમિક છે. ઈચ્છા તો પેલા જાગવી જોઈએ ને, બીજા સાધન તો પછી આવે. મુખ્ય એ જ. પછી વિવેક એટલે સમજણ. સમજણ હોય તો જ આવી ઈચ્છા જાગે કે આ સંસારમાં વિવેક એટલે આ કે વાસ્તવિક સુખ જેને માટે આ જીવ અનાદિથી ભટકે, નિત્ય સુખ ચાહે, નિત્ય આનંદ ચાહીએ, આપણે બધા એ જોઈએ છે. અને દુઃખમાંથી કાયમ છૂટવાના દિવસ રાત આ જીવનો પુરુષાર્થ જ છે. આપણે શું કરીએ? આ બધા જે કંઈ મથામણ કરતા હોય, પછી જેને જેવી સમજણ એવું બધો ઉપાય તો એ જ કરે. પણ બધાયનો હેતુ લક્ષ્ય એક જ છે: સુખ શાંતિ આનંદ જીવનમાં આવે. પછી એને ખબર ન હોય તો રસ્તો કદાચ ખોટો લેતા હોય, એ તો એ વધારે બનવાની શક્યતા વધારે. કારણ કે ખબર તો નથી કે સુખ શાંતિ આનંદ શું છે વાસ્તવિક રીતે અને કેવી રીતે મળે એ પણ આપણે ખબર નથી. આવું સમજાવવું એ જ મોટી કૃપા કહેવાય ભગવાન, કે હવે આપણે સમજણ તો આવી. એટલે 3 વસ્તુ દુર્લભ કીધી. માણસ તો થયા પણ માણહાઈ આવી. પછી મુક્તિની ઈચ્છા જાગી અને ત્રીજી કોઈ ગુરુ મળ્યા, રસ્તો બતાવવાળા મળ્યા. 3 વસ્તુ એક સાથે મળવી દુર્લભ છે. દુર્લભમ એવમ પ્રયત દેવ અનુગ્રહ કારણ. એટલે કે ઈશ્વરની કૃપાથી એકારે ત્રણેય આવો અનુકૂળતાઓ આપણને મળે જીવનમાં. એક સાથે નથી મળતું. માણસથી આ માણહાઈ આવી, કદાચ ઈચ્છા જાગી તો પાછું કોઈ મારે બતાવવાનું જોઈએ. તો ગુરુ વિના તો હાલે નતા. કોઈ પણ જગ્યાએ ગામમાં ક્યાંક જવું હોય તો સરનામા જોઈએ, નિર્દેશના નકશાના કારણ તો નેવિગેશન કેટલા લઈને જઈએ ક્યાંક જવું હોય તો હવે આ તો રહસ્યમય છે બધું. આમાં તો કોઈ નકશા કે આપણું કંઈ કામ આવે એમ નથી. એટલે આ પ્રશ્નના આધારે પછી આ ચર્ચા હાલી કે ભાઈ, એક તો તારે કે કરવાનું તારે છે. જો બીમારી તારે છે, માંદો તું છે તો દવાઈ તારે ખાવી પડે. બધું એ છે. આપણે એમ થાય કે મારે માથે વાર મૂકી દઈએ આ બધું પાર પડી જાય, પણ એવું નથી. જેને રોગ હોય એને દવા ખાવી પડે. બરાબર. એટલે ગુરુ કે સાધુ સંત આપણને રસ્તો બતાવે, પણ એ પછી કેમ કરવાની આપણી તૈયારી હોય તો પુરુષાર્થ આપણે કરવાનો છે. અનુભવ આપણે લેવો તો આપણે જ કરવું પડે. આપણે જ બદલવાનું છે. માર્ગદર્શન મળી ગયું. તો આ બધી આપણામાં આવી અધિકાર પણ હોય તો કંઈક આગળ વધાય. નહીંતર આપણે પ્રયાસ કરતા હોય પણ આ બધું ક્યાંક ને ક્યાંક ઘટ આવતી ને આપણે ખબર ન હોય કે આમાં ક્યાં આપણે ભૂલ થાય, તો આપણે પૂરું પરિણામ ક્યારે મળતું એનું કારણ આ છે. એટલે વિવેક આવે, સમજાય તો જ વૈરાગ્ય આવે. એટલે કે તો આ જેને અહીં દોડીએ દેવેલા એ બાજુ દોડવાનું બંધ થાય. આપણું ધ્યાન તો છે, ધ્યાન તો બધાય કરે છે.
પણ ધ્યાન આપણું આ જગતના વિષયો તરફ છે. ઈ છે ને ધ્યાન એટલે મન. આપણી સુરતા મન ક્યાં છે? જે આપણે આ જગતના વિષયો જે ગમતા, જેનો જે વિષય એમાં એનું ધ્યાન હોય, એનું ચિંતન એ જ ને, એનું સતત એમાં જ હોય ને, એનો માટે જ મથામણ આવતી ને એની પાછળ જ જીવન એનું પૂરું થતું હોય. તો એ દિશા ક્યારે બદલાય? એ સમજાય કે આપણે ખોટે રસ્તે છે. આ રસ્તે હજી સુધી કોઈને મળ્યું નથી. કોઈ દાવો નથી કર્યો આ જગતમાં કે હું સુખી છું. ને સાધુ સંતોએ પોકારી કંઈક તો આપણે એમાં ગાંઠા કાઢીને આપણે થોડીક તો સમજણ આવવી જોઈએ. તો એ આ વિવેક તો મન બે બાજુ ન જઈએ કે કાં તો આ બાજુ જાય કાં બાજુ. આ અંદરનો રસ્તો છે, આ બહારનો રસ્તો. તો સંસાર જોતો હોય તો મન બહાર જવાનું છે. એટલે વિષય તો બહાર અંદર જે મન કઈ છે આત્મા પરમાત્મા છે એ કઈ અંદર બેઠો નથી, કઈ બહાર નથી, સર્વત્ર એ છે. પણ વિષયો તરફ આપણું ધ્યાન છે, દ્રશ્યો તરફ છે, એ સંસાર. અને અંદર જવું એટલે અંદર જેવું કઈ નથી, કઈ અંદર કેમ બેઠું. અંદર એટલે પોતા તરફ જવું. આપણે અન્ય તરફ છે, આપણું ધ્યાન અન્ય તરફથી વાળીને પોતા ઉપર કેન્દ્રિત કરવું. હું કોણ? તો હું ને જાણવાનો છે. અંદર કઈ બધું વસ્તુ નથી. અંદરનું ઘણી વાર કે અંતરનું થવા એટલે આપણે થાય કંઈક અંદર હશે, કોઈ કે હૃદયમાં છે તો આપણે કે જ્યાં કેમ બેઠો નહીં. એવું કોઈ એ થોડો એક સ્થાનમાં રહેવા વાળો કે છે. સર્વત્ર, સર્વદેશી, સર્વકારી, સર્વ વસ્તુમાં છે, સર્વવ્યાપી છે. અંદર બહાર બધે હરખો જ છે. એ અંદર જેવું નથી. અંદર એટલે અહીંયા હું તરફ જવાનું છે. આ સર્વને જાણી રહ્યો છે. એ જાણી રહ્યો એ કોણ છે? પોતે. એટલે આ બધા એક એક વિષય લીધો છે. સ્થૂલ પેલા શરીરનું સમજાયું કે આ સ્થૂલ શરીર શું છે, એના વિકારો શું છે, એના ગુણધર્મો શું છે, શેનું બનેલું છે, એ બધું સમજાયું. પછી ઇન્દ્રિયો શું છે, પછી આપણે ગઈકાલે 5 પ્રાણ જોઈ ગયા. 5 પ્રાણ શું છે, એટલે એક એક વસ્તુ સમજાવતા જાય કે આ બધું એ વિકારી છે, નાશનું છે, પરિણામી છે. એટલે એ અનિત્ય છે. અને અનિત્ય હોય એ આપણું સ્વરૂપ. પરમાત્મા તો નિત્ય છે, આત્મા નિત્ય છે. તો આ તો બધા શરીરમાં છે ને હું માન્યો એ તો શરીર જ અનિત્ય છે. તો જો હું આત્મા હોય, અવિનાશી હોય તો હું આ ન હોય ને. એ રીતે એક એક વસ્તુ અલગ અલગ આપણે સમજાવે છે. અને એમાંથી આપણું હું પણ છોડીએ. આપાપણું એટલે હું આ છું એમાંથી સમજાતો જાય તો એ છોડતા જાય કે આ શરીર હું ન હોય. શરીર પછી ઇન્દ્રિયો આવે તો એ પણ સૂક્ષ્મ છે, તો એ ન હોય. એથી સૂક્ષ્મ મન છે, પ્રાણ છે, બુદ્ધિ છે. એમ બધાય છોડતા જાય. એમાંથી હું પણ છોડવું એટલે કંઈ શરીરને આપણે છોડવાનું નથી. પણ આ હું છું એવું માનતા બંધ થાય તો ધીરે ધીરે એ અંદર જેને કહીએ એ હું છે, સર્વને સૂક્ષ્મ, સર્વને જાણનારો એ હું. તો એ રીતે ગુરુ એના શિષ્યને આ બધી સમજણ આપે. તો કાલે આપણે 5 પ્રાણ જોયા. પ્રાણ, અપાન, સમાન, જ્ઞાન, ઉદાન. એના કાર્ય. પ્રાણ તો એક જ. આ સમગ્ર સૃષ્ટિ પ્રાણરૂપ છે. આ નામરૂપ પદાર્થ એ પ્રાણ છે. એ ઘનીભૂત પ્રાણ કહેવાય. તો એ બધું પ્રાણરૂપ જ છે. એટલે વસ્તુ એકની એક છે. અંતઃકરણના 4 ભેદ પડે તો અંતઃકરણ કંઈ વિભાજિત ન થાય. એના કાર્ય અનુસાર અંતઃકરણના 4 ભાગ પડે આપણે જોઈ ગયા. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. એમ પ્રાણ પણ એક જ છે. પણ એનું કાર્ય શું છે? શરીરમાં દરેક ક્રિયા પ્રાણથી થતી હોય. સૂક્ષ્મથી સૂક્ષ્મ એક શરીરની ક્રિયા થઈ રહી છે. પ્રાણ છે, પ્રાણી ઉર્જા, શક્તિ છે. એનાથી બધું કાર્ય થઈ રહ્યું. તો એનું કાર્યના આધારે 5 અલગ અલગ વિભાગ પડ્યા. પ્રાણ છે એ અહીંથી ઉપર છે, આપણે ભૂખ લગાડે, આ બધી તૃષ્ણા લગાડે. સમાન છે એ ખાધા પછી પાચન કરે. અપાન છે એ પાછું મળ વિસર્જન આ તે એ કરે. વ્યાન છે એ આખા શરીરમાં આપણું આ પોષણ કરે. ખાધું એનું છે ક્ષાર તત્વ જે પાચનથી એને અણુ એક શરીરના શેર સુધી પહોંચાડે. અને વ્યાન છે એ અહીંથી ગળાથી ઉપર. અહીં અન્ન ખાઈએ તો એ અન્નળીમાં જવું છે. શ્વાસનળી મેળવી જાય તો શ્વાસ બંધ થઈ જાય. એ કામ એ કરે કે આ બાજુ જાય, બધી વ્યવસ્થા કરે. એમ આપણી યાદ શક્તિ આ તે એના ઉપર એને સચ્ચે કરી મૃત્યુ પામીએ ત્યાર પછી આ શરીરમાંથી પ્રાણ છૂટે ત્યારે છેલ્લો એ ઉદાન નીકળે. શરીરનું બધું અણુમાંથી છોડીને એને સડાવવાનું કામ એ કરે. તરત જ સડવાની પ્રક્રિયા થઈ જાય. ચાલો મૃત્યુ થાય તો આપણે એટલે તરત જવા દે. રામ બોલું ભાઈ રામચંદ્રની ઘરમાંથી કાઢો. તો હવે આગળની ઇન્દ્રિયો વિશે કરે સૂક્ષ્મ
વાગાદિ પંચ, શ્રવણાદિ પંચ, પ્રાણાદિ પંચ, મુખાની પંચ, બુદ્ધિયાદિ વિદ્યાપી ચ કામ કર્મણી પુર્યષ્ટકમ સૂક્ષ્મ શરીરમ આહિ. આ સૂક્ષ્મ શરીરની વાત આવે આગળ. આમ તો સૂક્ષ્મ શરીરમાં બધાને ત્યાં સ્થૂળ શરીર છે એ અન્નમય કોષ એ સ્થૂળ શરીર છે, અને સૂક્ષ્મ શરીરમાં પ્રાણમય, મનોમય અને બુદ્ધિમય આ બધા સૂક્ષ્મ શરીરમાં આવે. પ્રાણ, જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, અહંકાર એ બધું સૂક્ષ્મ શરીરમાં હોય. એટલે સૂક્ષ્મ શરીર આ શરીર છોડીને જાય. પ્રાણનું શું કામ છે? સૂક્ષ્મ શરીરને આ સ્થૂળ શરીર આને જોડી રાખે. એટલે કે એના પ્રાણ સુધી ગયા. પ્રાણ એક ઉર્જા છે. આપણા કર્મ અનુસાર આપણને જેટલી ઉર્જા મળી એને આપણે આયુષ્ય કહીએ કે ભાઈ એટલા વર્ષની જિંદગી હતી, એ એટલા વર્ષ એટલા શ્વાસ હાલે એટલે શક્તિ આપણને આપણા કર્મ અનુસાર આ જન્મમાં પ્રાપ્ત થઈ. તો એ શ્વાસ પૂરા થયા એટલે જાય. શ્વાસનું પણ બહુ જો કર્કશથી ઉપયોગ કરે, બે આગેરા કાઢીએ એટલે વહેલું પૂરું થાય. એ દીવામાં તેલ જેવું છે પ્રાણનું, દીવો લાવી જાય પછી તેલ વળી જાય. તો પ્રાણ સ્થૂળ શરીરને જોડનારો એ પ્રાણ છે. આ સ્થૂળ શરીર અને અંદરનું સૂક્ષ્મ શરીર બે પ્રાણને લીધે જોડાયેલા છે. તો પ્રાણ ઉર્જા પૂરી થાય ત્યારે સૂક્ષ્મ શરીરથી આ સ્થૂળ અલગ થઈ જાય. આ ઉપરનો દેખાવ છે એટલું. તો આપણે એ સૂક્ષ્મની અંદર એક કારણ શરીરની ત્રણેયથી પર આત્મા છે એ આપણે છે. એટલે આપણે મરવાનું નથી. સૂક્ષ્મ શરીર એ મળતું નથી. આ સ્થૂળ એક જ મળે. એમાં સંસ્કાર લઈને ફરી ફરી પાછા આપણા કર્મના સંસ્કાર આ બધું સૂક્ષ્મ શરીરમાં, મનમાં, અંતઃકરણમાં એ રહેલું છે. એ જ ફરી ફરીને આપણે બીજા શરીરમાં લઈ જાય. આપણા કર્મ અનુસાર, આપણી ઈચ્છનાઓ, વાસનાઓ અનુસાર ફરી ફરીને એ દિશામાં લઈ જાય. પછી જ્યાં જાય ને એવું ભોગ મળે, એવું આયુષ્ય મળે, હગાવાલા, પરિવાર, એ બધું એ સુખ દુઃખ વગેરે આપણા કર્મ અનુસાર અહીંયા પ્રાપ્ત થાય બધું. તો અહીંયા સૂક્ષ્મ શરીર વાત કરે છે કે વાણી વગેરે 5 કર્મેન્દ્રિયો જે ક્રિયા થતી જેનાથી કર્મેન્દ્રિય, હાથ પગ આ બધા છે એ બધા કર્મેન્દ્રિય કહેવાય. સ્ત્રોત વગેરે 5 જ્ઞાન જેનાથી જ્ઞાન થાય, કાન ને, આંખો ને, નાક ને, જીભ ને, ચામડી ને, બધા જ્ઞાન જેનાથી થાય 5 વિષયનું એ બધી જ્ઞાનેન્દ્રિય છે. પછી 5 પ્રાણ, તો આપણે હમણાં જોઈ ગયા 5 પ્રાણ, પ્રાણાપાન, સમાન, વ્યાન, ઉદાન, આકાશ વગેરે 5 મહાભૂત. પંચમહાભૂતનું આ જગત આખો બનેલો છે. આપણું શરીર પણ પંચમહાભૂતનું બનેલું છે. સૂક્ષ્મ શરીર છે એ સૂક્ષ્મ ભૂતનું બન્યું, અને સ્થૂળ શરીર છે એ સૂક્ષ્મ ભૂત મિશ્રણ થઈને સ્થૂળ ભૂત બન્યા. પંચીકરણ આ બધી વેદાંતની પ્રક્રિયા આપણે અગાઉ જોઈ ગયા એટલે એ ચર્ચા નહીં કરીએ. પણ એ સૂક્ષ્મ ભૂત છે એ ભેગા થઈ મિશ્ર થઈને આ સ્થૂળ શરીર બનેવા. જગત, આ સ્થૂળ જગત દેખાય પણ એ 5 ભૂત એવી રીતે મિશ્રણ થઈને બન્યા. એને એટલે સ્થૂળ કીધા. સૂક્ષ્મ છે એ તો આપણે દેખાય એવા નથી, એટલે સૂક્ષ્મ છે. આ સ્થૂળ આપણે જોઈએ તો એ આકાશ, વાયુ, અગ્નિ, જલ, પૃથ્વી એ 5 મહાભૂત છે. આ 5 કેમાંથી? અભિમાન, અહંકાર. સમષ્ટિ અહંકારમાંથી પહેલું આકાશ ઉત્પન્ન થયું. આકાશમાંથી વાયુ, વાયુમાંથી અગ્નિ, અગ્નિમાંથી જલ, એમાંથી પૃથ્વી, એમ ક્રમે ક્રમે આ બધા આગળ થોડું થતા આ બધું સૃષ્ટિની રચના થઈ આવી. તો બુદ્ધિ વગેરેનું બનેલું અંતઃકરણ. અંતઃકરણ એટલે બુદ્ધિ વગેરે, એટલે અહીં ખાલી બુદ્ધિ વગેરે કહી દીધું. પણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. મન ઈચ્છાઓ કરે, ચિત્ત ચિંતન કરે. ઈચ્છા તો થાય પછી એના પર આપણે વિચાર કરીએ, કરાય કે ન કરાય, કેમ કરવું, શું કરીએ મળી જાય, એ ચિંતન ચિત્ત કરે. પછી ચિંતન કરીને છેલ્લે નિર્ણય કોણ કરવા જેવું છે, ન કરવું, એ નિશ્ચય કરે બુદ્ધિ. પછી કરવાનું કામ એ અહંકાર કરે. હું એ ઈચ્છા પૂરી કરવા પછી આપણે પ્રયાસ કરીએ, ચાલો હું કરું, આમ કરું, મળી જાય. એ કરતા છે એને અહંકાર કીધો. એમ અંતઃકરણના 4 ભેદ કીધા. અને વળી અવિદ્યા, કામ, કર્મ. અવિદ્યા, કામ અને કર્મ. અવિદ્યા એટલે માયાનો અંશ જે આપણને મળ્યો, આપણું કારણ શરીર. અવિદ્યા જ આ બધાય દુઃખનું કારણ છે. બધાય ક્લેશ અવિદ્યામાંથી જ આ અહંકાર ઉભો થયો. અને અહંકાર થયો એટલે આપણે હું તોના ભેદ ઉભા થઈ ગયા. અને હું તું વચ્ચે પછી રાગ દ્વેષથી જીવનનો વ્યવહાર હાલે છે. અને છેલ્લે અભિનિવેશ, 5મું કે હું મરું નહીં ક્યારે, કોઈને મરવું નથી, હું કાયમ જીવતો રહું, એવું એક અંદર એની ઈચ્છા છે. અને અભિનિવેશ કીધો.
તો આ 5 દુઃખના મુખ્ય કારણ યોગ દર્શનમાં પતંજલિ બતાવ્યા. અવિદ્યા, અસ્મિતા. અસ્મિતા એટલે દેહ ભાવ, હું શરીર છે, હું એમાંથી ઉત્પન્ન થયો અજ્ઞાનને કારણે હું શરીર એવું માની લીધું. તો શરીરને માન્યા તો આપણે અનંત હોવા છતાં અંતવાળા આવા મર્યાદિત આવા થઈ ગયા અને વિભાજિત થઈ ગયું આ જગત. વિભાજિત આપણે એને લીધે ભ્રમણા ઉભી થઈ. હું તો નહીં, બધા હો ને હું કે બીજાને તું કી. તો પછી આ તું બધાય સામે ને આ હું હોય તો આ જગત આખું મારે માટે તું છે. હવે તુંમાંથી જે મને અનુકૂળ હોય, મારા સ્વભાવ પ્રકૃતિની, એમાં મને પ્રિય લાગે, એ ગમે મને, એમાં રાગ થાય કે આ મને સારું ના મળી જાય તો સારું, કાયમ મારા ભેગું રહે તો સારું, હું પછી એને આનંદ લઉં, સુખ લઉં. તો એ રાગ છે. અને જે પ્રતિકૂળ હોય આપણા મન પ્રકૃતિ અનુસાર જરાક વિરુદ્ધમાં હોય એને પ્રત્યે આપણે દ્વેષ થાય, ગુસ્સો આવે, ક્રોધ આવે, દ્વેષ થવો. તો આ ડગલે પગલે રાગ દ્વેષથી જીવન જીવાઈ ગયું. દિવસમાં 10 વાર થતું રહે. નાનું કંઈક બન્યો તો આ બરાબર છે, આ બરાબર છે, આમ થવું જોઈએ, આમ નથી, મને આ ગમે ને આ ન ગમે. સતત આપણે જોજો આપણે ડગલે પગલે નીકળ્યા છે તો કોઈ હોય આ કાંઈ આ મને નતો, આ તો મને ન ફાવે, પણ આ બરાબર છે, આ બરાબર નથી. એ સતત આ રાગ દ્વેષથી જ આખું જીવનનો વ્યવહાર આવે. તો રાગ દ્વેષ જ બાંધવા નથી. રાગ બાંધે એમ દ્વેષ એ બાંધે. જ્યાં રાગ થાય ત્યાં આપણે આસક્તિથી બંધાઈ જાય, અને જ્યાં દ્વેષ થાય દ્વેષથી બંધન કરે. સતત પછી આપણે એનું ચિંતન કર્યા કરીએ છીએ. ન ગમતી વસ્તુ આજુબાજુ વ્યક્તિ કે ક્યાંક આજુબાજુ આવી ગયા તો આપણા મનમાં એ જ આવ્યા કરતા આ ક્યાં આવ્યો ને આ ક્યાં આવ્યો ને આવું માણસ ક્યાં માણસ કેમ છૂટવું, આવો છે ને તેવો છે. આપણું ચિંતન પછી એ જ આવ્યા કરતું. તો એ રીતે બંધાઈ જાય કે આપણે એવું કરતા કરતા પછી એને એવા કર્મ કરીએ. તો આ બધું બંધનનું કારણ રાગ દ્વેષ. અને કે અવિદ્યા, કામ અને કર્મ. કામ એટલે ઈચ્છાઓ. આ જગતના બધા વિષયો છે એને મેળવવાની, પ્રાપ્ત કરવાની ઈચ્છા એને કામ કીધું. આપણે આગળ જોઈ ગયા ષડરીપુ, નરકના દ્વાર. ગીતાજીમાં આપણે વિષયમાં બધું જોઈ ગયા. કામ, ક્રોધ, લોભ, આ 3ને નરકના દ્વાર કીધા. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, 6 મળીને ષડરીપુ એટલે 6 દુશ્મન આપણા અંદરના. બહારનું ઓછું નડે પણ આ અંદરના દુશ્મન આપણે ક્યારે કઈ બાજુ લઈ જાય, શું કરાવે, કંઈ કહેવાય. કામ ઉભો થયો, સંગાત સંજાય તે કામ. કંઈક સંગ એટલે સામે વિષય આવ્યો અને એનો સંબંધ થયો એટલે એને ભોગવવાની ઈચ્છા ઉભી થઈ. એ કામ થયું. કામાદ ક્રોધો જાય હતી. કામમાં અવરોધ થયો, આડું કોક આવ્યો એટલે ગુસ્સો આવ્યો. ક્રોધાત મોહ, ક્રોધથી મોહ બધા. ક્રોધ આવે ત્યારે પછી વિવેક ન રહે. ખોટું હાચું લાગે ને હાચું ખોટું લાગે. એ ઘડીકમાં તો બાજી બદલાઈ જાય. એક ક્ષણમાં આ બધું કંઈ ધીરે ધીરે ન થતું કે આ જેને સંગ થયો તો ઈચ્છા થઈ, પછી કામના વળી બીજે દે થઈ, પછી બીજે ગુસ્સો આવ્યો. એક ક્ષણમાં તો આ બધું એકબીજાના ઘડીકમાં બની એની બુદ્ધિ નાશને અંતે વિનશ્યથી એ ન્યા સુધી લઈ ગયા અને ઘડીકમાં બાજી બદલાઈ ગઈ. એક ક્ષણમાં ઘટના ઘટી જાય ને આપણું જીવનનો પધપતનમાં વયા જતો હોય. એ આપણે જોઈએ છે. એક ક્રોધમાં આવીને માણસ ક્યારે બોલી નાખે, તરત એનું પરિણામ આવીને એકબીજાના પૂરું કરી નાખે. જિંદગીભર પછી એની અસરો આપણે ભોગવીએ. તો કામ આ છે. પછી કર્મ. કામ એટલે કર્મ એટલે જે ઈચ્છા પૂરી કરવાનો પછી પ્રયાસ કરીએ, મનથી, વાણીથી, શરીરથી, 3 રીતે કર્મ થઈ જાય. મનથી વિચારીએ પણ કર્મ છે, બોલીએ પણ કર્મ છે, હાથે પગે જે કંઈ શરીરથી કરીએ પણ કર્મ છે. તો જેવું કર્મ એવું સામે એનું પરિણામ ઊભું થાય. આ સંસારનો નિયમ છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ્મ ચાખા. આ સંસારની રચના જ કર્મના આધારે થઈ. જેવું કરીએ એવું સામે પરિણામ આવે. કોકને ગાળ દઈએ તો ગાળ ખાવા તૈયાર રાખે, કોકને મારીએ તો સામે આવવાનું છે. એ આવીએ છૂટા હે નહીં. અટાણે નહીં ફુગાય તો એ આવતે જન્મે બદલો લેવા આવ્યો. એનું પરિણામ ઉપજાવીએ, ભોગવ્યા વિના કર્મમાંથી છૂટાતું નથી. એ પરિણામ આવશે. એટલે કે જો જસ કરવું સો તસ્કો ચાખા. જેવું વાવીએ એવું ગણીએ. આપણે જે કંઈ ભોગવી રહ્યા, આપણે વાવેલા નોટણે ભોગવી રહ્યા, અને જો વાવણીને બદલાવીએ તો જે આમ ન હાલવાનું. પછી આપણે જવાબદાર બીજાને ઠેરવીએ. કોક મને દુઃખી કરે, ફલાણા કારણ વિના મને નડે, કારણ વિના મને હેરાન કરે. આવું આપણે સાંભળતા એ વાતો ઘણી વાર આપણે બધાને ખબર છે. એવી વાતો કરતા મારો કઈ દોષ નથી. આપણે આપણો દોષ દેખાતો ને આપણે શું કરીએ આપણે ખબર નથી. આપણે આજે શું કરીએ પણ ભૂલી જાય. તો આગલા જન્મ આ તો અનેક જન્મના કરેલા છે. સંચિત પીડા એમાંથી પ્રારબ્ધ નિર્માણ થયું તો આવીએ. એ તો છૂટેલા તીર જેવું છે.
સાધુ સંતો એમાંથી તો એ રીતે જોઈએ તો કોઈને માટે નિયમમાં બાંધછોડ નથી. બધાય કૃષ્ણને આવ્યા, રામે વાલીને માર્યો હતો તો પાછું આ શરીર ધારણ કરવું પડે. કૃષ્ણને આવી પાર્થી થઈને માર્યા તો 3 ગુણના નિયમ તો બધાને લાગુ પડે. પ્રકૃતિને હારે આ દેહથી જોડાના એટલે પ્રકૃતિના બધા નિયમો. અવતારી પુરુષ સાધુ સંતોને ખબર છે કે અમે ભોગવતા હતા, એટલે એને આપણે લીલા કહીએ. એને ખબર છે કે હું કઈ આ દેહ નથી, એ એટલે આપણામાં એનામાં ફેર. બાકી તો એને નિયમો તો એને લાગુ પડે. તો આ છે કર્મમાં છૂટાય નહીં. એટલે આ બધા 8 વસ્તુને, આ 8 જીવના નિવાસ સ્થાનોને સૂક્ષ્મ શરીર કીધું. આ બધું મળીને આપણે સૂક્ષ્મ શરીર કહેવાય. ઇદમ શરીરમ શૃણુ સૂક્ષ્મ સંગનિતમ લિંગમ સ્વ પંચીકૃત ભૂત સંભવમ સવાસનમ કર્મ ફલાનુભાવકમ સ્વજ્ઞાનતો અનાદિ રૂપ અધિરાત્મન. એટલે કે હે શિષ્ય સાંભળ, આ સૂક્ષ્મ નામનું શરીર છે, એને લિંગ શરીર પણ કહીએ આપણે. એ લિંગ શરીર પણ કહેવાય છે. અપંચીકૃત મહાભૂતોથી ઉત્પન્ન થયેલું, વાસનાવાળું, કર્મ ફળનો અનુભવ કરાવનારું અને પોતાના સ્વરૂપના અજ્ઞાનથી આત્માની અનાદિ ઉપાધિ છે. આ ઉપર વર્ણન કરી સૂક્ષ્મ શરીર, એને લિંગ શરીર કે અપંચીકૃત મહાભૂતોથી ઉત્પન્ન થયેલું. એટલે એ હજી મિશ્રણ નથી, સૂક્ષ્મ ભૂત છે એના બનેલા. એટલે તો સૂક્ષ્મ શરીર આપણે જોઈ ન શકતા. સૂક્ષ્મ શરીર છે ને એ ઓરા રૂપે, ઓરો કે આપણે એનું આજુ કોઈ સંતોની પાસે ઘણી વાર આમ ઉજાસ બતાવે સાધુ સંતો ભગવાન, એ સૂક્ષ્મ શરીર છે. અટાણે તો એનું સૂક્ષ્મ શરીરની ફોટોગ્રાફી થઈ શકે. ઓરા નજરે ન જોવાય, પણ એ અટાણે એવા કેમેરા બધું શોધવાનું છે કે સૂક્ષ્મ શરીરનો ફોટોગ્રાફ લઈ શકાય. સૂક્ષ્મ શરીરમાં જે પહેલાં થતું એના ઘણા બીજા ઉપયોગ. સૂક્ષ્મ શરીરની ફોટોગ્રાફી મેડિકલ સાયન્સમાં ડૉક્ટરો ઉપયોગ કરે કે આપણા સૂક્ષ્મ શરીરમાં પહેલાં તો રોગ અને કારણ ઊભા થાય. સ્થૂળ શરીરમાં તો પછી ધીરે ધીરે કરતું પ્રગટ થાય. તો એ ફોટોગ્રાફી ઉપરથી એનો જાણકારો નિદાન કરે, એના રંગ અને ફોટાના કેવા રંગ હોય આપે એના ઉપરથી નક્કી કરે કે આને અમુક બીમારી ચાલે. હજી આપણે તો એમ કહીએ કે હું તો હાજર, મારે કંઈ સારવારની જરૂર નથી, આપણે એમ માનતા હોય. તો શરૂઆત અહીંયા થઈ ગઈ. સૂક્ષ્મ શરીરમાં શરૂઆત થઈ ગઈ. પછી સ્થૂળમાં તો આપણે જ્યારે આવે ત્યાં સુધીમાં તો એ મૂળિયા ઊંડા ઉતરી જાય ને ઘણું આગળ વધી ગયા હોય. એ પછી એટલે આગોતરા આવું એનું નિદાન કરી શકાય એવો પણ એનો ઉપયોગ છે. અને સૂક્ષ્મ શરીર પરથી માણસનો સ્વભાવ, પ્રકૃતિ, અંદરની સ્થિતિ પણ જાણી શકાય. આધ્યાત્મિક રીતે એનો ઉપયોગ છે. વ્યક્તિની અંદરની સ્થિતિ જાણવી હોય તો એ ઓરાના ફોટા ઉપર થઈ શકાય. આધ્યાત્મિક એનો કયા લેવલે છે, એની સ્થિતિ શું છે, એના બધા ઉર્જા કેન્દ્રો યોગની રીતે જોઈએ તો એ કયો કેન્દ્ર કેટલું વિકસિત થયું છે, એની સ્થિતિ શું છે, એક એક વસ્તુ એનો એનાલિસિસ રિપોર્ટ આપે. અમારો અનુભવ છે. પેલી વાર યુક્રેન ગયો ત્યારે એ લોકોએ મારો ફોટો પાડ્યો. મને જે બોલાવ્યા હતા એને ખબર હતા મારી સ્થિતિના, પણ બીજાને ખબર નથી ભારત શું છે, સાધુ શું છે, યોગી શું છે. એટલે એની પછી ફોટો પાડીને મને બતાવ્યો કે આ બીજા બધા માને કે આ શું છે. મને તો ખબર નહોતા કે આપણે ફોટો પડાવવા જાવ. મને થોડોક અંદાજ હતો. એને કિર્લિયન ફોટોગ્રાફી છે. કિર્લિયન નામનો રશિયન વૈજ્ઞાનિક થઈ ગયો, એના નામ ઉપરથી એ ફોટોગ્રાફીને કિર્લિયન ફોટોગ્રાફી થઈ. તો આવું છે. એટલે ફોટો તો મેં કીધી દીધો અને બાલો જાય કેવો આવે જોઈએ આપણે. તો બીજે દિવસે ફોટો આવ્યો. બોલો પછી માતાજી મને કીધું, મને કંઈ સ્ટુડિયો વાળો કહેતો હતો કે આવો ફોટો કોઈને આવ્યો નતો જોયું. એટલે એ અંદરનું ચિત્ર આખું બતાવી દે. પૂર્ણ સફેદ આખો ઓરા હોય ને જે સાંસારિક જે કંઈ અંદરની અશુદ્ધિ હતી એ રંગ, કેટલી જાતના રંગ આવે એ ફોટાઓ. એ રંગો ઉપરથી એનું અનુમાન કરે કે આ વ્યક્તિની આંતરિક આંતરિક સ્થિતિ શું છે, મન કરવું છે, એવું છે. એટલે આ સૂક્ષ્મ શરીર છે. સાધુ સંતોને એ સ્થિતિએ પહોંચાય ને થોડો અંદાજ આવતો હોય. વ્યક્તિનું વ્યક્તિત્વ આ તે અંદરની સ્થિતિનો ખ્યાલ આવી જતો હોય.
તો આ સૂક્ષ્મ ભૂત છે એ મિશ્રણ થઈને પછી સ્થૂળ શરીર બને, પણ અટાણે આ સૂક્ષ્મ શરીર એ સૂક્ષ્મ ભૂતથી બન્યું વાસનાવાળું. એટલે કે એમાં વાસના એટલે કે આપણા જૂના જે ભોગ કર્યા એના સંસ્કારો એમાં પડ્યા. વાસના એટલે એક વાસણને આપણે ઘણીવાર કંઈક નાખ્યું હોય પછી એને સાફ કરી નાખો તો એને ગંધ એવા આવ્યા સૂક્ષ્મ રૂપે ટૂંકામાં રહી ગયો. સાફ તો ગમે એટલું કરો એ વાસણમાં એની ગંધ આવે જે વસ્તુ રાખીએ આપણે બધાને અનુભવ. તો એ સૂક્ષ્મ રૂપે ટૂંકામાં આપણે ભોગ ભોગવી લીધા એના સંસ્કાર પડી ગયા. એ સૂક્ષ્મ જે વાસના રૂપ સંસ્કાર છે, મલિન વાસના, એમાંય મલિન છે એ આપણને મલિન એટલે ભોગના કંઈક સાધના કરી હોય એને પીડ્યા, હારા કંઈક કર્યા એવું બધું તે પીડ્યા. તો જે મલિનતા છે, મલિનતા તો એ છે કે જે ભોગના સંસ્કાર છે એટલે મલિન છે. એ સંસ્કારો જ આપણને સાધના કરવામાં આડા આવે, એ સંસ્કારો ફરી ફરીને પ્રગટ થાય, સંસ્કારમાંથી સ્મૃતિ થાય. સ્મૃતિ એટલે યાદ. કોઈક સંસ્કાર પડ્યા હોય તો સ્મરણ થાય એટલે કે યાદ આવે. આપણે સત્સંગ કરીને આવ્યા આપણી વાતો થઈ તેના સંસ્કાર પડી પછી તમને યાદ આવ્યું કે અમે અમુક દિવસે ગયા હતા અને આ થતું ના થતું. તો એ સંસ્કાર ન પડ્યા હોય તો કોઈ દી યાદ આ જગતમાં ઘણું છે, આપણે કોઈ દી યાદ આવે નહીં કે એ આપણે અનુભવ નથી, આ સંસ્કાર આપણામાં નથી. તો આ સંસ્કારો છે એ સ્મરણમાં આવે પાછા ત્યારે ફરી ફરીને એ વિષયની પાછી યાદ આવે. યાદ આવે એટલે વળી ભોગવવાનું મન થાય, વળી એ બાજુ ખેંચી જાય, આપણે આમ જવું ને એ આમ ખેંચે. તો આ બધી મલિનતા છે એને મલ વિક્ષેપ આવરણ કીધું. આ ત્રણ સાધકોને આપણે સમજવા જોઈએ. મલ વિક્ષેપ આવરણ એટલે મલિનતા છે. એ સંસ્કારો આપણને એ બાજુ હજી આપણે છોડી દીધું, સમજાઈ ગયું કે આ હવે આપણે ભોગવવા જેવું નથી, સમજાણું વિવેક જાગ્યો છો એ હજી એનો પ્રભાવ તો બતાવે. અંદર સંસ્કાર પીડા એનું કામ કરે છે, આપણને એ બાજુ મનને ખેંચી જતું હોય. તો એ શુદ્ધિ કરવા માટે નિષ્કામ કર્મ એનો ઉપાય છે. કર્મ કરીએ પણ કોઈ કામના નહીં, ફળની અપેક્ષા નહીં, મારું કર્તવ્ય માનીને કરવાનું. આ દેહ પ્રકૃતિનો છે અને પ્રકૃતિના કામનો છે. અમે આત્માને શું કહીએ નહીં, એ પ્રકૃતિનો જ બનેલો છે. આ ત્રણ ગુણનું શરીર બન્યા, જગત એ ત્રણ ગુણનું છે. આનો નાતો સંસાર સાથે છે. તો સંસારના ઉપયોગમાં એનો વાપરો આ શરીરને મેળ્યો તો ભગવાન તરફથી એ ભાવથી સેવા ભાવ કયો, ફરજ કર્તવ્ય માનીને કરો. કોઈ એની અપેક્ષા નહીં કે આમ કરું તો મને આ મળે. તો એ નિષ્કામતા, એ કરવાથી ધીરે ધીરે શુદ્ધિ થાય. આપણા મલિન સંસ્કારો ધીરે ધીરે શુદ્ધિ થાય. પછી આ ધ્યાન ભજન માળા જપ પૂજા પાઠ કરીએ એ બધી ઉપાસના છે. એનાથી આપણું મન સ્થિર થાય. ચંચલતા છે, વિક્ષેપ છે, એ બીજો દોષ છે. મન જ્યાં ત્યાં ભટકા કરે ત્યાં સ્થિર ન થતું. આપણે ભજન કરવું તો ત્યાં સ્થિર ન થતું. માળામાં જપમાં આપણે બધાનો અનુભવ છે. તો એ વિક્ષેપ છે. તો એ ધીરે ધીરે આ બધો અભ્યાસ સાધના માળા જપ ધ્યાન જે કરતા કરીએ તો ધીરે ધીરે મન જ્યાં લગાડીએ ત્યાં ક્યાંક સ્થિર થાય. એ સ્થિર કરવા શુદ્ધિ થઈ હોય પછી સ્થિર થવું જોઈએ. તો પછી ત્રીજો દોષ જે અજ્ઞાન રૂપી છે એ ગુરુના બોધ દ્વારા દૂર થાય. ગુરુ આપણને આપણા સ્વરૂપનો બોધ કરે. એ આ અધિકાર પહેલા કરવા માટે આપણે સાધના કરવી પડે. બાકી જે કરીને બેઠા કંઈક આગલા જન્મનો અધિકારી હોય તો એને સીધો બોધે આપીએ. એને બહુ આ બધું કરેલું હોય કંઈક આગલા જન્મમાં તો કમાણ કરીને હતી કે હેડે ન જતું તો પાછું અહીં ન કરવું પડે. તો સીધો બોધે આપી શકે ને આપણે આમાંથી વહેલા નીકળીએ. તો એ વાસનાવાળમાં સૂક્ષ્મ શરીર વાસના કર્મ ફળનો અનુભવ કરાવવાનું. કર્મ તો સ્થૂળ શરીરથી થાય પણ અનુભવ તો અંદર થાય ને. આપણે સુખ દુઃખ બધા અંદર થાય ને, મનમાં જ થાય ને. સુખ દુઃખ એ મનની ભૂમિ કીધી. તો એ અશુભનું ફળ દુઃખ હોય, શુભ કર્મનું ફળ સુખ હોય. કોકને આપણે સારું કર્યું તેનું ફળ સુખ હોય. કોકને સુખ આપ્યું તો સુખ આવે, કોકને દુઃખ આપ્યું તો દુઃખ આવે. આ શુભ અશુભ, ધર્મ અધર્મ, પાપ પુણ્ય આ જ. શુભ એ ધર્મ છે, અશુભ એ અધર્મ છે. શુભ કરીએ પુણ્ય છે, અશુભ કરીએ અશુભ એટલે હું કોઈને દુઃખ પીડા આપી અશુભ. કોઈને સુખ આપવું, સારું કરવું, મદદ કરવી એ બધા શુભ છે. પુણ્યાય પાપાય પરપીડનમ પાપાય પરવૈનમ. પુણ્ય છે એ કોઈનું હિત કરવું છે, કોઈને પીડા આપવી, દુઃખ આપવું એ શુભ છે, ધર્મ છે. તો અહીંયા કીધું કર્મ ફળનો અનુભવ કરવા અને પોતાના સ્વરૂપના અજ્ઞાનથી આત્માની અનાદિ ઉપાધિ છે. આ સ્વરૂપનું અજ્ઞાન, આ અજ્ઞાન અનાદિથી છે. અનાદિથી એટલે કંઈ આપણે એવું નતું પહેલા જ્ઞાન હતું ને પછી અજ્ઞાન આવી ગયું. ઘણી વાર કહેતા આપણે ભગવાનને ઘેર હતા ને પછી આમ નીકળે ભૂલા પડી ગયા ઘર. એવું નથી. ભગવાનનું ઘર એટલે જ્ઞાન આપણા સ્વરૂપમાં હોય. ભગવાનનું ઘર આત્મા. જ્યારે જ્ઞાન હોય ત્યાં કોઈ દી અંધારું અજ્ઞાન આવે નહીં. પ્રકાશ હોય ત્યાં કોઈ દી અંધારું આવે.
તો જ્ઞાન વહીને ના આવે. એટલે આપણા શાસ્ત્રોનો મત છે કે અનાદિથી છે. આપણે ક્યારથી આ અજ્ઞાન છે, આ જે કંઈ અવિદ્યા અજ્ઞાન કહીએ અથવા તો સ્વરૂપનો વિષ્ણુ થયો કે જે થયું એ અનાદિથી છે, પહેલાંથી જ છે એમ માની સ્વીકારીને આપણે દૂર કરવાની વાત કરો. બહુ ચર્ચામાં મને પડ્યા. આપણે એનો ચર્ચામાં ઉતરો તો આજે કરવાનું રહી જાય છે. એનો કોઈ છેડો આવે નહીં. ભાઈ કેમાં થયું પછી કે આપણે કર્મ કર્યા હતા તો કે કર્મ પહેલાં નહીં આવે તો કર્મ તો કર્યા નહોતા, કેવા નહીં ધક્કો થયો ફળ ભોગવવા. તો આમાં મુરગી પહેલાં કે ઈંડું પહેલાં, આમાં તો આનું તો કોઈ આ દલીલો તર્ક કર્યા કરે ઘડીકનો છેડો ના આવે. તો મહાપુરુષે કીધું કે અનાદિ, કોઈ પણ અજ્ઞાન અનાદિ જોઈએ. ધારો કે આપણે આજે મળ્યા, એ આપણે મળ્યા એનું જ્ઞાનથી હું તમને ઓળખ્યો. પછી આપણે કોઈ પૂછે કે ક્યારથી તમે આને નહોતા ઓળખતા, એમ એનો કોઈ જવાબ મળે? એમ કહે કે કોઈ 15 દી પહેલા નહોતો તેને ઓળખતો હતો, હવે પાછો ભૂલી ગયો તો વળી એટલે ઓળખતો. એ અનાદિ જ કહેવું પડે. અજ્ઞાન એટલે અનાદિ. એનો કોઈ ન કહે કે ક્યારથી આ હું નથી જાણતો, નથી જાણતો એટલે અનાદિ, અત્યારે જાણ્યા પછી. તો આવી રીતે આપણો મહાપુરુષોએ ખૂબ સંશોધન કરીને આપણે જગત, જીવ, સંસાર, બ્રહ્મ આ બધા અનાદિ છે. એના સંબંધ, એના ભેદ, એ 6 વસ્તુને અનાદિ કીધી. પણ જ્ઞાન થાય ત્યારે બ્રહ્મ એ કરીએ, આ બધા એનો અંત આવે. બાકીના બધા અંતવાળા છે. બ્રહ્મ અનાદિ ને અનંત, એટલે કે આત્મા ચૈતન્ય એ અનાદિ પણ છે, એટલે કે એનો કોઈ જન્મ નથી, એમ એનો મૃત્યુ કે નાશ નથી. એવું એક જ તત્વ છે. બાકી આ બધું માયા છે, એનો અંત આવે. માયાને લીધે આ જુદા જુદા ભેદ પડ્યા, ઈશ્વરને, જીવને, જગતને, બ્રહ્મને. એ ભેદ અજ્ઞાનને લીધે, અજ્ઞાન જાય ત્યારે બધું ભેદનો અનુભવ થાય, અદ્વૈતનો અનુભવ થાય. તો આ પોતાના સ્વરૂપના અજ્ઞાનથી આત્માને અનાદિ કરે છે. અજ્ઞાનને લીધે આ હું આ શરીર છું એવું આપણે ઉપાધિ કહેવાય. વેદાંત ઉપાધિ કહે. અને ઉપાધિથી જે કંઈ ભેદ ઉભા થયા હોય, વેદાંત મતે એ સાચા ન હોય. એવો દેખાવ થાય કે તમે જુદા, હું જુદો, અને આ બધું જુદું છે. પણ વાસ્તવિક રીતે એ જુદા પાડી ન થતા. આ બધું એકરૂપ જ છે. અજ્ઞાનને લીધે એવો ભ્રમ ઉભો થાય કે તમે જુદા, હું જુદો. એ જુદા નથી, અહીંયા ખાલી નથી. આ બધું આ જેમાંથી આ બધા ઊભા થાય, અહીંયા બધાને જોડનારો એક જ આત્મા છે. આ બધું ખાલી છે, એમાં અનંત બધું એ જ છે. આજનું વિજ્ઞાન એ સ્વીકારે કે કોઈ શક્તિ એવી હોવી જોઈએ કે આ જગત આખાને જોડીને રહેનારી. નહીં તો આ બધું એક કેવી રીતે રહી? આ વેરવિખેર થઈ જવાનું છે. હરખું હાલે બધું અબજો આવા આકાશ ગંગાઓ, અબજો સૂર્યો, કોઈ ગણતરી વિનાનું, એ બધું કેવી રીતે આ ફરી રહ્યા? ક્યાંય અથડાતા નથી. આ પૃથ્વી છે, 9 ગ્રહ છે, ફરી રહ્યા જો આનાથી. એ એની ગતિમાં, એના સ્થાને છે. કોઈ આડાવડા નથી થતા, આમ આડાવડા વયા નથી જતા, એના નિયમ પ્રમાણે હાલે નહીં. તો એ કોઈ ઉર્જા શક્તિ એક હોવી છે કે આ બધાયનું સમગ્રને જોડીને સમગ્રનું નિયમન કરતી હોય. તો એ બધી જોડેલી એ જ ઈશ્વર. બ્રહ્મ શુદ્ધ ચૈતન્યમાં તો જગત એ નથી, ઈશ્વર એ નથી, જીવ એ નથી. એ તો ચેતના માત્ર છે. પણ ઈશ્વર અને જીવ આ ઉપાધિને લીધે બે આપણે ઉભા થયા. આ બ્રહ્માંડ જેનું શરીર છે એ ઈશ્વર છે, આ પિંડને આપણે જીવ કીધો. તો એ જીવ અને ઈશ્વરના ભેદ વેદાંત પ્રમાણે મિથ્યા છે. એટલે વેદોનું મહાવાક્ય જે છે તત્વમસી, તે તું છે, તે એટલે ઈશ્વર અને તું એટલે જીવ. આ જીવ અને ઈશ્વર સ્વરૂપથી એક જ છે. આ મહાવાક્ય પહેલું જ બોધવાચક વાક્ય એ ત્યાંથી શરૂ થાય. કારણ કે ઈશ્વરનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મ છે. આ બ્રહ્માંડને લીધે એને ઈશ્વર કહેવાના. તો બ્રહ્માંડ તો માયાનું છે, ઉત્પન્ન થયું, કાલે નહીં. તો એ ઉપાધિકૃત ભેદ સાચા ન હોય. એટલે કીધું કે દેખાવ કરે કે આ અલગ છે, ભેદ ઉભા થયા, પણ વાસ્તવિક રીતે ભેદ કરી ન શકતું અજ્ઞાન. તો એવી રીતે પિંડ અને આ બ્રહ્માંડને લીધે અલગ અલગ થયા, પણ સ્વરૂપથી એક છે. આપણે જે આત્મા છે એને કુટસ્થ કીધું, એ પણ બ્રહ્મરૂપ છે. અને ઈશ્વરનું શુદ્ધ સ્વરૂપમાં એ પણ બ્રહ્મ છે. એટલે બ્રહ્મમાં કોઈ ભેદ નથી. એ ઈશ્વરનું સ્વરૂપ જુદું કે એનો આત્મા કે આપણો આત્મા જુદો કે તમારો મારો જુદો, પાપી હોય કે પુણ્યશાળી, એ સર્વનો આત્મા એવો પવિત્ર શુદ્ધ એક જ છે. સર્વમાં એક જ ચૈતન્ય રહેવું. આકાશની જેમ આકાશનું ઉદાહરણ આપે કે આકાશ એ ટુકડા નથી પડી શકાય. તો ચેતનામાં થોડા વિભાગ પડે કે તમારો આત્મા જુદો, મારો જુદો. એવી રીતે વિભાજિત ન થાય ચૈતન્ય. એટલે એને અનાદિ ઉપાધિ. સૂક્ષ્મ શરીરનો અહીંયા આપણે શ્લોકને થોડો વિસ્તાર કરીને સમજાવે કે સ્થૂળ શરીરની અંતઃકરણને પ્રાણની આપણે વિચારણા કરી. હવે સૂક્ષ્મ શરીરનો વિચાર 2 શ્લોક દ્વારા કરવામાં આવે તો 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5 પ્રાણ, 5 આકાશ આદિ સૂક્ષ્મ ભૂત, એટલે 15 અને 16, 17, 18, 19 આ 19 તત્વોનો બનેલો સૂક્ષ્મ દેહ છે.
અને એનું આ 8 નિવાસ સ્થાન, આ બધાને ભેગું કરીએ તો આપણે એમાં પછી કામના અને અવિદ્યા અને કર્મ ઉમેરાણ, આ બધા ભળીને બધાને સૂક્ષ્મ શરીર કહેવાય. જીવના 8 નિવાસ સ્થાનો એને પૂરી કીધી, અષ્ટપુરીને આપણે કહીએ. કોઈને ને જનકપુરી કહે, કોઈને પૂરી શબ્દ લાગે એટલે એ સ્થાન કે શહેર. તો અહીંયા પૂરી નામ, પૂરી એટલે નિવાસ સ્થાન. અત્રે સૂક્ષ્મ શરીર કહેવામાં આવ્યું છે. તો આવું સૂક્ષ્મ શરીર સ્થૂળ શરીરને પોતાની વાસના પ્રમાણે પૂર્વ નિર્ધારિત યોનિ પ્રાપ્ત થાય છે. આ સૂક્ષ્મ શરીર છે ને, સૂક્ષ્મ શરીર સ્થૂળ શરીરના મૃત્યુ પછી નવા શરીરની પ્રાપ્તિ માટે ઉત્કર્મણ સમયે અદ્રશ્ય રહીને પોતાની વાસના પ્રમાણે પૂર્વ નિર્ધારિત શરીરમાં જાય. જીવ આપણે કહે ને એ શરીર આમાં છૂટ્યો પછી બીજા શરીરમાં માતાના ગર્ભમાં ત્યાં પ્રવેશે, એ ત્યાં પ્રવેશે. એ સૂક્ષ્મ રૂપે થાય એટલે આપણે દેખાતું નથી, પણ સૂક્ષ્મ શરીરે જ એ બધી ક્રિયા એમાં જ થાય છે. સ્થૂળ તો અહીં પડ્યું રહ્યું, રાખ થઈ ગઈ, દૂર પેઢી દૂર થઈ ગઈ. તો સૂક્ષ્મ એ પછી એમાં કર્મો અને આપણી વાસનાઓ અંતિમ સમયે મૃત્યુ સમયે છેલ્લી ઈચ્છા હોય એ વાસના રહી ગઈ, એ જ ફરી જન્મ લેવા ગતિ કરાવે. જે છેલ્લી ઈચ્છા હોય ત્યાં જીવ જાય. પછી એના કર્મ અનુસાર ન્યાયને સામગ્રી મળે. શરીર, હગાવાલા, પરિવાર, સુખ દુઃખ, ભોગ, બધા આ બધું કર્મ આધારિત હોય. તો જાય ગતિ, છેલ્લી જે ઈચ્છા થઈને જીવને મરતી વખતે ત્યાં જતો રહીએ. પછી કર્મ આધારિત ન્યાય માણા એ થાય, ઢોર એ થાય, જે થવું એ થાય, જાય ખરો ત્યાં ગતિ તો ત્યાં જ થાય. થઈ હતી ને ભરત મુનિ હરણના બચ્ચાને યાદ આવ્યું તો ત્યાં વહી ગયો, હરણ થઈ ગયો. આવો સાધુ મહાપુરુષને એમાં જવું પડ્યું છે. એટલે એક ભૂલ, અંતિમ સમયની ઈચ્છા બહુ મોટી છે. એટલે કે સાધુ સંતો સાવધાની કે છેલ્લે ઘડી આ માયા ક્યાંક છેતરી નથી. કોઈ કારણ એવું ઊભો થઈ જાય તો હોશ જાગૃત રહેતા હોય, અભ્યાસ કરતા હોય, જાગૃતિ જાળવી રાખવી. મૃત્યુ સમયે જાગૃત હોય એને ફરી જન્મ ન પડે. તો મૃત્યુ સમયે થોડીક બેહોશી આવી ગઈ અને આવું કંઈક ઈચ્છા કંઈક આવી ગઈ આપે. જીવરૂપે જનારા આ શરીરની સાથે તેમાં રહેલી વાસના અને સંસ્કાર સાથે આવે છે. એ જે અનાદિથી આપણે જે ભોગવ્યા, હજી કર્મ એટલા છે કે હજી દર વખતે ભોગવીએ અને પાછા અનેક ગણા નવા ઉત્પન્ન કરીએ કર્મ આપણે. એટલે સંચિત તો એ તો નથી, કોઠી ખાલી આપણે કોઈની થતી નથી. ખાણેથી કાઢીએ એટલું તો નાખીએ એટલું પછી કોઠી આપણે કોઈની ખાલી ન થતી. આપણે એટલે તો છૂટાય હોય નથી, આમાં ખાલી થાય તો છૂટાય. ખાલી થવાનો આ યોગ માર્ગ છે. જ્ઞાનથી આવીને આ કોઠી ખાલી ન થાય, સંસ્કાર ત્યાં સુધી શુદ્ધિ ન થાય અને એ પાછા ફરી ફરી જન્મ લેવડાવે. જન્મ લઈએ તો પાછા કર્મ થઈ જાય. શું કરવું આપણે ખબર નથી. પાછા દિયાકો હું કરીને એટલા કરીએ. પાછા એક જન્મમાં આગલા 10 જન્મ આવે એટલે નવા કર્મ કરીએ. બોલા ભોગવતા જાય, નવા નવા પાછા કેટલા કરીએ. તો આવી રીતે કોઈ દી છેડો આવે ભોગવ્યો અને છૂટાય એવી નથી. તો કેમ આમાંથી છૂટું? આ યુગથી મહાપુરુષ ન શોધી ગયા તો આમાં કોઈ ઉકેલ નથી. લાખ ઉપાય કરીએ તો એમાં છૂટાય એમ નથી. પણ આપણો આભાર માનીએ ગુરુજનોનો, મહાપુરુષોનો કે કંઈ આપણને આ બધો રસ્તો બતાવતા ગયા. આ સૂક્ષ્મ શરીરને લિંગ શરીર પણ કહેવામાં આવે. એને જીવ પણ કેવો હોય તો એને કહેવાય જીવ. તો જીવ અહીંથી વાંચે, આત્મા નહીં. આત્માને આ જવાનું છે ને. આત્મા તો ચૈતન્ય અનંત છે, એમાં ગતિ નથી, ક્રિયા નથી, શાંત ચેતના આકાશની જેમ છે. આકાશ હલબલે કે આકાશ અહીંથી વાં જતું રહે એવું થાય કોઈ દી? એ તો સ્થિર એવું છે, શૂન્ય જેવું. તો એમાં કોઈ ગતિ ક્રિયા નથી. સૂક્ષ્મ શરીર જે લિંગ શરીર છે, આ સૂક્ષ્મ કે લિંગ શરીર આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી જેવા મહાભૂતોનું પંચીકરણ થતાં પૂર્વે શુદ્ધ મહાભૂતોને, જેને તન્માત્રા આગળ અપંચીકૃત મહાભૂત કહેવામાં આવે છે, તેવા પંચ મહાભૂતોથી જ સૂક્ષ્મ લિંગની ઉત્પત્તિ એવું વિદ્વાનો જણાવે. વિદ્વાનો શાસ્ત્રો મહાપુરુષો આપણું મત આ છે કે એ જે સૂક્ષ્મ શરીર છે એ અપંચીકૃત એટલે આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી એ તત્વ સૂક્ષ્મ હોય એકદમ. આ પછી આ જે અટાણે આપણે જોઈએ ને સ્થૂળ, આ પૃથ્વી ને જળ, અગ્નિના બાહ્ય જે દેખાય એ તો ઓલા ભેળસેળ થઈને સ્થૂળ બને. સૂક્ષ્મ તો દેખાય એવા નથી. એ સૂક્ષ્મ શરીર એ સૂક્ષ્મ છે, અપંચીકૃત. પંચીકૃતની આખી વેદાંતની પ્રક્રિયા છે. આપણે વાત કરી કેવી રીતે એ બધા એકબીજામાં ભળે છે.
એના નિયમ પ્રમાણે પછી એમાંથી આ દેખાય એવું જગત ઉત્પન્ન થયું. આ શરીર એ પંચીકૃત ભૂત છે. આમે બધા આ બધું દેખાવ જગત આખું છે એ તો પંચીકૃત ભૂત છે. અને જે જગત સૂક્ષ્મ છે એ બધા અપંચીકૃત પણ છે પંચમહાભૂતનું બનેલું. આ સૂક્ષ્મ શરીરમાં જ મનુષ્યની સારી નરસી સૂક્ષ્મ વાસનાઓનો સંગ્રહ થાય. સંગ્રહ થયા કરે તો એ સંસ્કાર રૂપે છે. એ દેખાય એવું નથી, એવું કંઈ નથી કે આ અંદર કંઈક ઓપરેશન કરીને જોઈ શકાય ત્યાં. એ સૂક્ષ્મ શરીરમાં છે. ડૉક્ટર ઓપરેશન કરે તો કંઈ સૂક્ષ્મ શરીર તેમાં આવતું સ્થૂળનું કરે. આપણે બધી કહીએ ને પ્રાણની નાડીઓ પ્રાણની નાડીઓ, તો પ્રાણની નાડીઓ કંઈ સ્થૂળ શરીર નથી, સૂક્ષ્મ શરીર છે. પ્રાણની નાડીઓ, આ લોહીની નાડીઓ એ પ્રાણની નથી, જ્ઞાનતંતુઓ પણ નથી, એથી સૂક્ષ્મ છે. એટલે એ નાડીઓ કંઈ ઓપરેશન કરીને કે એ જોઈ નાખતા, શોધી નાખતા. આ જ્યાં જ્યાં જ્ઞાનતંતુ છે એનું સ્થાન ત્યાં છે. એટલે એના ઉપરથી નક્કી કરી શકાય કે જ્યાં જ્ઞાન, આપણા જે જ્ઞાનતંતુઓ છે બધા એના જ્યાં જ્યાં કેન્દ્ર છે ને ત્યાં એ નાડીઓના કેન્દ્ર પર ત્યાં આવે એવું સ્થાન નક્કી કરી કે ના કરે. પણ એ જોઈ ના આપતા, યંત્રોથી જોઈ ન કરતા, ખોટા રૂપે પણ આવે એવું થોડો અંદાજ આવે, પણ આમ નાડીઓ જોઈ ના આપે. અતિ સૂક્ષ્મ છે. જે મુખ્ય નાડી જેને મોટા મોટી સુષુમ્ન નાડી કીધી આપણી કરોડરજ્જુમાં, એ પણ વાળના 1000માં ભાગ જેવી છે સૂક્ષ્મ. તો પછી બાકીની કેટલી સૂક્ષ્મ છે? વાળના છેડા સુધી પણ જાય છે એ નાડીઓ, પ્રાણ બધે જાય છે. પ્રાણની ઉર્જા આખા શરીરમાં બધે જઈ ગઈ છે, વહન કરી રહી સુધી આપણે સ્વસ્થ રાખીએ. એ નાડીઓમાં કચરો મેલ ને ભરાઈ જાય એટલે આપણે બધી તકલીફો શરીરમાં થાય. પછી તો આ પ્રાણાયામનું બધું કામ કરીએ, નાડીઓને શુદ્ધિ કરવા. નાડી શોધન કીધું એટલે નાડી શોધન પ્રાણાયામ તો સ્વાસ્થ્ય માટે જરૂરી છે ને. સ્વાસ્થ્ય એ તો આનાથી ભજન થાય ને, સાધનને વાંચવું હોય તો એ બધા આસન પ્રાણાયામ પણ ઉપયોગી છે. તદુપરાંત આપણા પુણ્ય અને પાપ કર્મોનું સુખ દુઃખ પણ આ સૂક્ષ્મ શરીર દ્વારા જ અનુભવાય. સુખ દુઃખ એ મનની ઉર્મિ છે. એટલે એ જે પાપ પુણ્ય કીધા એનું આપણે દુઃખી થાય ત્યારે દુઃખ ક્યાં થાય કે બહાર દેખાય? મનમાં. સુખ એ મનમાં થાય, દુઃખ એ મનમાં થાય. એટલે સુખ દુઃખ એ મનની ઉર્મિ કીધી. મરણ જન્મ એ આ શરીરની ઉર્મિ છે. ભૂખ તરસ એ પ્રાણની ઉર્મિ. આ બધી ક્રિયાઓ પ્રાણને ભૂખ તરસ પ્રાણથી થાય. ભૂખ તરસ લગાડે પ્રાણ, એનો નિમિત્ત પ્રાણ છે. પ્રાણ તો આ બધા સુખ દુઃખ એ આપણે સૂક્ષ્મ શરીરમાં અનુભવીએ. જ્યાં સુધી વ્યક્તિને પોતાના આત્મ સ્વરૂપનું અજ્ઞાન હોય ત્યાં સુધી આ સૂક્ષ્મ શરીર વ્યક્તિને પોતાના આત્માની ઉપાધિ રૂપે અનુભવાય. ધારો કે આ સ્થૂળ શરીર તો વહી ગયું, તો હું અભિમાન વહી ગયું, અહંકાર વહી ગયો. પછી એનું સૂક્ષ્મ શરીર નહીં માને કે હું આ છું. સૂક્ષ્મ શરીરમાં જ અભિમાન રહે છે. એટલે તો કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર, અહંકાર હું કરતા હું પણ જે દેહમાં છે ને એ આ છૂટી ગયો તો આમ જ મેરાન હોય ત્યાં સુધી આ સ્થૂળ દેહને હું કરતા હોય. આ છૂટી જાય એનાથી હું જાતો નથી તો નકર મુક્ત થઈ જાય. એ હું જો આને પૂરો થતો હોય તો સીધી મુક્ત થાય મેરા ભેગા. પણ સૂક્ષ્મ શરીરને પછી હું માને હું આ સૂક્ષ્મ શરીર છે, હું આ છું, હું સુખી દુઃખી એ ન્યાય થતા હોય. કારણ કે ઓલા અંતઃકરણ તો ભેગું છે. એ સૂક્ષ્મ શરીરને જીવ નરકમાં જાય ને આ પીડા ભોગવે ને આ પીડા ભોગવે ને અવગત ગઈ હોય એની વાહે કર્મકાંડ આ બધું કરીએ એ વાસના હોય એટલે દુઃખી થયા કરતો પછી ભોગવાય નહીં. આ સ્થૂળ શરીરથી ભોગવવાની હોય એ સૂક્ષ્મ શરીરની વાસના તો ઘણી રહી ગઈ હોય. એવા જીવ હોય ને ઈચ્છાઓ તો બહુ હોય અને આદત પડી ગઈ. હવે ભોગવાતું નથી. સ્થૂળ શરીર છે ને સૂક્ષ્મ શરીરથી તો આ બધા ભોગવાય નહીં. તો એવા જીવ ક્યારેક એવું શરીર એને મળી જાય તેમાં પ્રવેશી જાય. આપણે કહીએ ને કોકને વળગાડ કે ભૂત તો એ બધું શક્ય છે. એવું એ વાસનાત્મક જીવે એવું હોય, અધમ જાતનો હોય ત્યારે તે એને આ વિકૃત હોય તો એને એવા શરીર હોય ને ત્યાં જ જાય. જે વાત આપણા ના આવે. જે શુદ્ધિથી જીવન જીવે, સત્સંગ ભજન કરતા હોય ત્યાં આવા કોઈ ભેદ બધા દૂર દે. એ એવા મલિન જે જીવન હોય, આવું તેવું માતા પિતાના જીવન એવા હોય, એવી સ્થિતિ હોય તો એવા શરીરમાં એ પ્રવેશી એ શરીરનો ઉપયોગ કરે. એને ભોગ ભોગવવા તો શરીર ઉપર કબજો જમાવીને ભોગ ભોગવે એના માટે. એટલે કે આવી ઉપાધિનું અજ્ઞાન અનાદિ કહેવાય. આ જે ઉપાધિ સૂક્ષ્મ શરીરની પણ ઉપાધિ છે એ નકર તો મૃત્યુ પછી છૂટી જવાય. પણ છૂટાતો નથી. કારણ આપણે ઘણી વાર મરી જાય છૂટી જાય. મરી જાય છૂટાતો હોય તો એનું વાત છે. ઘડીક થાય ક્ષણમાં પૂરું થઈ.
પણ મરવાથી ન છૂટાતું એનું કારણ કે આ બધું જે બંધન ને મૂળ આ બધા એ કર્મ ને આ ને તે એ તો સૂક્ષ્મ શરીરમાં છે. એ ફરી ફરીને આપણે જન્મ લેવડાવે. છતાં આત્મજ્ઞાન થાય ત્યારે આવી આધિ વ્યાધિ ઉપાધિ બધું જાતું રહે. જેને જ્ઞાન થઈ ગયું એને આ ત્રણેય શરીરથી પોતે અલગ છે એ સમજાઈ ગયું. ખાલી સ્થૂળ શરીરથી અલગ છે ને, મન બુદ્ધિ ચિત્ત અહંકાર આ બધાયથી પોતે અલગ છે એવું જ્ઞાનને આપણે જ્ઞાન કીધું. અને ત્યારે એ જીવતે જીવ મુક્ત છે. એવું નથી કે મર્યા પછી મુક્તિ મળી જાય ક્યાં જાહેર ત્યાં પછી મજા કરે, એવું નથી. આત્મા સદાય મુક્ત છે એને સમજાઈ ગયું. બંધાણો પહેલાંય નહોતો, બ્રાહ્મણા હતી છૂટી ગઈ અને સમજાઈ ગયું કે આત્મા સદાય મુક્ત છે. મુક્તિ મેળવવાની કોઈ વસ્તુ નથી. આપણે મુક્ત છીએ જાણી લઈએ. સ્વરૂપથી મુક્ત છે. દેહ છે ત્યાં સુધી આપણે બંધનનો અનુભવ થાય. હું દેહ, હું શરીર, એને જીવ કીધો તો દેહ ભાવ એ છે, દુઃખનું કારણ એ છે. તો આ બધું અહીંયા આપણે આપણો સમય થયો તો અહીંયા વિરામ લઈએ. આવતા સીધી પડી પાછા હા રાખીએ આપણે બધા તંદુરસ્ત પાછા